હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું સુરતની એક ખૂબ જ ફેમસ રેસિપી જેનું નામ છે ટાઈમપાસ. આ ટાઈમપાસ પાઉં ખાવામાં ખૂબ જ ટેસ્ટી, ક્રીમી અને ચીઝી હોય છે. ફક્ત 10 જ મિનિટમાં ઝટપટ બનતી આ ટાઈમપાસ રેસિપી છે જે ખૂબ જ ઓછી સામગ્રીઓમાંથી બની જાય છે. આ ટાઈમપાસ પાઉંને તમે કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સાંજના નાસ્તામાં જ્યારે હલકી ફુલકી ભૂખ લાગે ત્યારે કે પછી ડિનરમાં પણ બનાવીને ખાઈ શકો છો. બાળકોને તો એ ખૂબ જ પસંદ આવશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે એક સ્ટફિંગ બનાવી લઈશું. એ માટે એક બાઉલમાં આપણે અડધો કપ ઝીણા સમારેલા કાંદા ઉમેરીશું. એક મીડિયમ સાઇઝનો કાંદો લઈને એને મેં ચોપરમાં ચોપ કર્યો હતો. જો ગ્રામમાં જોઈશું તો આ 60 ગ્રામ જેટલો કાંદો છે. હવે એમાં 1/4 કપ જેટલું ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરીશું. ગ્રામમાં આ 30 ગ્રામ જેટલું કેપ્સિકમ છે. અડધું નંગ કેપ્સિકમ લઈને એને મેં ચોપ કર્યું હતું. 1/3 કપ જેટલું ઝીણું સમારેલું કોબીસ ઉમેરીશું. ગ્રામમાં જોઈશું તો આ 40થી 45 ગ્રામ જેટલું કોબીસ છે. બધું બરાબર ધોઈને આપણે ચોપ કરવાનું છે. હવે એમાં 1/4 કપ જેટલું આપણે મેયોનીઝ ઉમેરીશું. આ જે મેયોનીઝ છે મેં ઘરે જ બનાવ્યું છે અને જો તમારે એની રેસીપી જોવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. હવે આની અંદર આપણે ફક્ત શાકભાજીના જ માપનું સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બસ અહીંયા મેં 5 ચમચી મીઠું ઉમેર્યું છે કારણ કે ચીઝ ઉમેરીશું એમાં પણ મીઠું હોય છે. 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી જેટલો કાળા મરીનો પાવડર ઉમેર્યો છે અને 1/4 કપ જેટલું આપણે એમાં છીણેલું 5 કપ જેટલું પ્રોસેસ્ડ ચીઝ ઉમેરીશું. ચીઝ અને મેયોનીઝ બંને તમારે વધારે ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. બસ વેજીટેબલ્સ જે છે સૂકા ના રહેવા જોઈએ, પ્રોપર બાઇન્ડિંગ આવી જવું જોઈએ. તો અહીંયા બધું જ હું બરાબર મિક્સ કરી લઉં છું. આ 3 વેજીટેબલ્સ સિવાય બીજા કોઈ પણ વેજીટેબલ્સનો આ રેસીપીમાં યુઝ નથી થતો અને મેયોનીઝ આમાં બિલકુલ પણ સ્કીપ ના કરવું કારણ કે બાઇન્ડિંગનું કામ તો કરશે જ, ઉપરથી એનો જે ટેસ્ટ છે એ પણ ખૂબ જ ક્રીમી આવશે. તો આ જે આપણું સ્ટફિંગ છે એ બનીને તૈયાર છે. હવે અહીંયા મેં 2 નંગ પાઉં લીધા છે. એને આપણે આ રીતે બ્રેડ નાઇફની મદદથી સેન્ટરથી 2 ભાગમાં કટ કરીને અલગ કરી લઈશું. આ રેસીપીમાં પાઉં જે છે આપણે આ રીતના ચોરસ જ લેવાના છે. જો તમે લાંબા પાઉં લેશો તો એમાં સ્ટફિંગ બરાબર સમાશે નહીં. તો હવે બંને પાઉં જે છે એની ચારેય સાઈડ આપણે બટર લગાવી દેવાનું છે. બટર જો તમે આ રીતનું રૂમ ટેમ્પરેચરનું લેશો તો સરળતાથી તમે એને સ્પ્રેડ કરી શકશો. તો આ રીતે ચારેય સાઈડ આપણે બટર લગાવી દેવાનું છે પાઉં ઉપર. હવે એની ઉપર આપણે ગ્રીન તીખી ચટણી લગાવીશું. તો એને પણ આપણે ચારેય બ્રેડ પર લગાવી દેવાની છે. અને આ રેસીપી માટે ગ્રીન ચટણી થોડી સ્પાઇસી જ બનાવી કારણ કે મેયોનીઝ જે છે એ ટેસ્ટમાં થોડું માઇલ્ડ હોય છે. તો તીખાસ માટે ચટણી થોડીક તીખી જ લેવી. તો હવે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ આપણે ફક્ત 2 બ્રેડ ઉપર જ મૂકીશું. આટલી ક્વોન્ટિટીમાં 4 ટાઈમપાસ પાઉં બની જશે. તો સ્ટફિંગને આ રીતે સરસ ફેલાવી દેવાનું છે અને હવે આપણે ચારેય પાઉં ઉપર ચીઝ છીણી લઈશું. તો જે રીતે આપણે બટર અને ગ્રીન ચટણી લગાવી એ રીતે ચારેય સાઈડ આપણે ચીઝ છીણી લેવાનું છે. હવે જે પાઉંનો ઉપરવાળો ભાગ છે અને આપણે સ્ટફિંગવાળા ભાગ ઉપર આ રીતે ઢાંકી દઈશું અને ગ્રીલ મશીનમાં એને શેકી લઈશું. તો ગ્રીલ મશીનમાં પણ હું આ રીતે થોડું બટર લગાવીને ગ્રીસ કરી લઉં છું જેથી પાઉં નીચેથી ચોંટી ના જાય. તો હવે બંને પાઉં આપણે આમાં મૂકી દઈશું અને પાઉંની ઉપર પણ હું થોડું બટર લગાવી દઈશ જેથી એ ટેસ્ટી પણ લાગે અને ઉપરથી પણ ચોંટે નહીં. તો હવે આપણે એને ઢાંકીને 2 થી 3 મિનિટ ગ્રીલ થવા દેવાનું છે. વધારે પ્રેશર આપીને બંધ ના કરવું, નહીં તો પાઉંમાંથી સ્ટફિંગ બહાર આવી જશે. તો 2 થી 3 મિનિટ પછી એને ખોલી લઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રીલ ઇફેક્ટ આવી છે. તો હવે આપણે એને એક પ્લેટમાં બહાર કાઢી લઈએ. આ ટાઈમપાસ પાઉંને તમે બટાકાની વેફર, ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે ખાશો તો એ ત્રણેયનું કોમ્બિનેશન એકદમ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ટાઈમપાસ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.